મારોની મેલડી લગાય નો કહેવાય મારી સતી રે સુકોતર મારી મદદરી હે તારા માવડા રે મારી સતી રે સુકોતર સુકોતર મારી ફૂલભાઈ સુકોતર આવે આવે हमारी रमनी देवी रण शिवा बाय बाय बाबा जो मर्जी आमा हा
ડગાવડી ભાઈ રમેમાં મેલડી રમેમાં ડગાવડી એવા રે આવ્યા એવા રે આવ્યા બોલાવી એ રાજા મારું ની મેલડી હાલે હાલે ના એ રાજા દાદા ની મેલડી હાલે રમેમાં મેલડી રમેમાં ડગાવડી વાય રમેમાં મેલડી રમેમાં ડગાવડી એ મામા ઉગતા નપોરની દેવી એ મારી ઉગતા નપોરની દેવી એ રાધા મારું ની મેલડી આવે રમેમાં મેલડી રમેમાં ડગાવડી માં મારા કુળમાં હોય તો મારી દેવી હવે અમારા મઠમાં હોય તો મારી મેલડી રમે પહેલો ખાધ પર કંડિયો લીધો એ રાધા મારો એ કંડિયો લીધો મારા હરેશભાઈ ને કાંડે મારી મેલડી હાલે બાપ એ બાયલા નવરંગા માંડવા આરોગ્યા એ હરેશભાઈ મેલડી ના માંડવા આરોગ્યા હાલ મારી હાલ ડગાવડી એ માવા આ મારી રાજા મારું મેલડી આ બા લીલુડા માંડવા આરોગ્યા એ મેલડી ના નવરના માંડવા આરોગ્યા એ બાયલા લીલુડા માંડવા આરોગ્યા એ મેલડી ના નવરના માંડવા આરોગ્યા
ભુવાને કાંડે હાલે રમે માં મેલડી રમે માં ડગાવડી મામા ખરે કાળે રાજો મારું કે મેલડી ખોટી સમા મારી ભીડું પડે ભાગી સમા ખરે ટાણે મારી રાજા મારું ની મેલડી ખોટી સમા મારી તો ભીડું પડે ભાગી જતી ની વાય પણ મારી નમેરે જઈને મારી તો નાહી જતી ની વાય તારા નામનું મેં જ્યાં જ્યાં ધર્મ મેલ્યું છે ને બાપ એ ધર્મ ને પાછો પડવા દેતી ની બાપ વાહ ભાઈ વાહ જેથી મારી શોકમાં મેલા મેલડી તારા તાવડા મન મારી આજે તાતા તાતા કરાવ્યા એ તેલ પણ હવે હાલ લે રાધા મારું ની મેલડી એ મારી યાદ દામાં કોઈ ખરા ખરી ના ખેલ હે મારી શોકમાં મેલા મેલડી તારા તાવડા તાતા ને કર્યા તેલ હાલ ને મારી મેલડી આજ મારી જામાં કોઈ ખરા ખરી ના ખેલ હા કદાચ જગતના શોકમાં જઈને કોઈ મારું નો દીકરો ઉભો રહી જાય અને રાજા મારું ની મેલડી કેવા લાગે કરવો કાંટો લાગવા દઉં તો મને રાજા મારું ની મેલડી ને ખોટ કહી જાય ભાઈ એમાં અને એવો અમારે હરેશભાઈ સોઢાએ ભલામણા માં ભગવતી રાજા મારું ની મેલડી નો કદાચ 100 મહિનાનું છોકરું બોલી ગયું હોય કે બાપ માંડવો કરવો છે અને એ જીભાન ની માથે ભલામણા જો માંડવો કર્યો હોય અને રાજા મારું ની દેવે એવી સાયા ઢાળી દીધી હોય બાપ કે ભલામણા જા કામ આદર જો તારું અધૂરું રહેવા દઉં ને બાપ હે તો મને આમ જો રાજા મારું ની મેલડી ને ખોટ બેસી જાય બાપ ખાલી મારા નામનો 1.5 રૂપિયો રોકડો નોખો મેલી દે અને જો 1.5 રૂપિયાનો 1.5 લાખ કરી ન બતાવું તો હું રાજા મારું ની મેલડી નહીં બાપ મેલડી માંડવે પધારો ને યુવાય ના નવર ના માનવા વે પધારો ને હાલ્યો ડાડો ઉજન હાલ્યો મારો રાજા મારું જો ઉજન હાલ્યો મારો રાજા મારું વીર મારો નગરી વાળો હા બાબા મારી તેજા ભુવાના કાંડ તારા નામનો ધર્મ પડ્યો હોય માય
અને મારી મેલડીને યાદ કરીને જો મેલડી ક્યાંય ખોવાઈ જાય ને મારી તો મેલડીના નામના સાડિયા બંધાય. મેલડીનો ધર્મ ખોટો પડે બાપ. પણ તેથી મેલડી ના આવતી હોય ને મારી મેલડીને બે વેણ કદાચ બોલી જાય અને જો આવીને ઊભી ન રહી તો મારું નો વ્યવહાર ખોટો પડે બાપ. ભાઈ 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 કા તો મારી મેલડી દરિયાના જળમાં દબાઈ ગઈ, પાણે બેહીને ક્યાં ગવાઈ ગઈ. કા તો મેલડી દરિયાના દળની માલિપા દબાઈ ગઈ, કા તો મેલડી વાણે બેહીને ક્યાં ગવાઈ ગઈ, કા તો કામરૂ દેશની માલિપાથી ઉજ્જૈન નગરી માલિપાથી આમ જો કોઈ વાંજો વરતિયો આવ્યો હોય તમારી દેવને કાચની પૂતળી બનાવીને કંડિયામાં કરી ગયો હોય, બાકી રાજા મારુનો ધર્મ પડ્યો હોય, અરે ભલા માણા નબળો નિહાકો નાખો અને જો સીધરાના ઢીંગલા ધૂણાવું નહીં તો હું મારુની મેલડી મટી જાઉં બાપ. રાજા મારું ઉજ્જૈનની માલિપા જઈને કહેવા લાગે ભલા માણસ જો હું પાણા ન ધૂણાવું તો મારું નો દીકરો નહીં, અને કદાચ મારી મેલડી કોઈની પાસે મૂકું અને એનું હાડ પિંજર જો હલાવી ન નાખું તો રાજા મેરુ ને મેલડી ખોટ બેસી જાય બાપ. સોંઢાખોળની માલિપા જો કદાચ મન વસનના કર્મથી અમારે મારું એ મેલડીનો ધર્મ મેલ્યો હોય, રાખડી મેલી હોય બાપ, અને જો મારી તારા નામ ઉપર જો કદાચ ધર્મના ધીંગાણા કરી નાખીને ધીંગાણાની માલિપા જો તું અમને વિજય અપાવતી હો મારી, અને તારા નામના નવરંગા માંડવા કરીને એ માંડવાની માલિપા તું લાલ લોગડી ઓઢીને હે મારી જોગ માયા ખમા ખમા નો કર હે મારી તો મારી ધૂન ખોટ બેસી જાય બાપ. મારી મારું નો પૂજા પોરે ઢો મેલી સમા ઢો કવડા કરો કરી કુંડળી બની માં તું મીઠડા મેરા મન નાહી જતી નહીં બાય. હે મારી બુટિયા તારા બાર મારી ઓલા રણ મારે ઢાસ રે, પણ હવે એનો કોઈ ચાલે નહીં બાપલા કાન. અરે રે આ માલકો એ તારો મેલડી હે મારી વગડીને વગડા તણા મારી ઓલા રણમાં રેઢા સરે કોઈ ચાલે નહીં મારી એનો કાન આ માલ તારો છે મેલડી. ભલા મારા મેલડી જેવો ધર્મ પીડ્યો હોય પણ તો એના ધર્મે હાલો, એના કર્મે હાલો, અને જો જગતના શોખની માલિપા નામ નો રાખો તો તમારું મારું ની મેલડી ખોટી પડે બાપ. એ વાંધા આવ્યા મારી વરતિયા આવ્યા રાધા મારું નામ ઢળે વાંધા આવ્યા. સોને રમે રાધો સોને રમે મારું નો સરોવર સોને રમે.
કોઈ બીજલ ઘટ જેવો હોય ને રાજા મારું ને કે હાલે આ સોટે રમવું છે ભલા માણા ચોખાની મુઠ્ઠી ભરી અને કોઈ બ્રાહ્મણનો દીકરો કંઈક લે આ અડદ છે અને ઈ જ આપણા રાજાના હાથમાં દઈ દીધા હોય ને જો અડદના ચોખા ન બનાવી દઉં તો હું હળથળીના પાદરની મેલડીની બાપ રાજાની માથે સોટ નાખીને કદાચ ડાકના હાથ કટકા કરી નાખે અને ઈની ડાક આપો રાજો હાજર કરે અને એ મઢની માલિપા વગાડે અમારી પણ રાજો મારું કે હું મેઘવાળનો દીકરો છું તું બ્રાહ્મણનો દીકરો છું બાપ મારે તારી માથે હાથ ન ઉપાડાય તારી માથે જેટલી કદાચ સોટ નાખું ને તો ગા માર્યા બરાબર થાય ગાયને મારું ને એટલો મને પાપ લાગે એમાં પણ જા આજ તારી પાસે 84 નો કંડિયો છે ને એ 84 ના કંડિયાને તું જમાડી તી પેલા મારી મેલને જમાડી નહીં અને હવામનનો તાવો ન અપાવે ને ત્યાં સુધી તારી દેવ કોઈ દી જમે નહીં બાપ જા રાજા મારું નું વચન છે બાપ જગતના શોકની માલિપા વયોજા કદાચ કામરૂ દેશના કાંઠે વયોજા અને કદાચ તારા આંખમાં બોર જેવડો આહોડો આવી જાય અને મને મેલડીને યાદ કરી આમ જો તને ખમા કરી અને ખોળ ન લઉં ને તો રાજા મારું મને મેલડીને ખોટ બેઠી જાય બાપ દાદા
મેલડીની જાતર માંડાણી હોય ને જાતરને જેથી પૂરી થાય ને રાજા મારુએ જેથી પોતાનો ધર્મ મેલ્યો હોય ને કદાચ ઈ નવા ભુવા બનાવ્યા હોય અને નવા ભુવાને કદાચ પારકા પરગને લઈ જતા હોય અને જેથી 400 કાવડને રાજો મારો આમ ભલામણા સાસર પૂરે અને સાસર પૂરે અને સાસર પૂરતા પૂરતા કોઈ દુખ્યો આવીને ઊભી રહી કદાચ વાલ્મીકની એક દીકરી આવીને ઊભી રહે કે એ રાજા મારું આ જોતો ખરો માથે સફેદ ચાંદીના પતરા જેવા વાળ થઈ ગયા અને ભલામણા તારી પાસે મેલડી જેવો ધર્મ છે બાપ મારી તને કઈ દયા નથી આવતી તારી દેવને કઈ દયા નથી આવતી જોતો ખરો મોઢામાં દાંત નથી રહ્યા અને તેથી રાજા મારું એ ખમા ખમા કરીને મેલડીનો પવન લઈને કીધું તો આ દીકરો દીકરી આવડ તો તારા ભાગ તો તારા ઠાકરના દીધેલા પણ જો એક નાળે 2 દીકરા આવે ને તો એમ માનજે કે રાજા મારું ની મેલડીએ દીધા છે બાપ રાજા મારો મને ઓળખી લે એલા મેલડી તો ગાવડી તો રાજા મારો મને ઓળખી લે રાજા મારો હું મેલડી છું ડગાવડી છું કદાચ ગમે એવો ઋષિ હોય 84 વર્ષના તપ હોય અને જો ઈ ડગાવી દેતી હો તો રાજા મારું તું શું કેવા પણ રાજો મારું કેવા લાગે કે મારી આ જન્મો ને તેદુન નું લાલ લુગડા સામું જોયું નથી મારી મારી જરાક તું તો વિચાર કર મારી મારા દીકરા દીકરી કાંઈ નથી જોતા પણ જગતની માલિપા મારા રાજા મારું નું નામ રાખજે મારી આ કમાણી કહેવાય બાપ કદાચ પગના મંગાળા માંડી અને કાળી સદરની રાતના 12 વાગે રાજા મારું એ જો મેલડીને જમાડી હોય મહાનની માલિપા અને છેલ્લી વાર મેલડીની યાદ કરું અને મારી રાજા મારુની મેલડી જો રંગે નો રમે મન મોકળું મેલીને રમે નહીં ને મારી તો મારી રાજા મારુની મેલડીને ખોટ બેસી જાય બાપ હાલમાં હાલ રાજા મારો કેવા લાગે કે મારી તું મારા ધર્મે છો હું તારા ધર્મે ઉભો રહું છું પણ તું મેલડી કઈ એકલી નથી હો મારી તારી આરે 84 નું ખાતું છે પણ હું કોઈ મઠની માલપા તારા નામનો ધર્મ મેલું ને માર તો ઈ ખાતા હારે રાખતી મારી તું એકલી જ રહેજે મારી એ એકલી રમે મારી એકલી રમે રાજા મારું ની મેલડી એકલી રમે રાજા રાજા ની નંદામી આવી મારી નંદામી મેલડી રમે મારી થોડી મેલડી હાલે એ નાલી માલકી કોણ થાય પેલી
થવાની છે મેલડી કોણ થાય મેલી એનો રાજો મારું થાય મેલી મેલડી નો રાજો મારું થાય મેલી રાજા મારું તારા ખંભે પછેડી છે ને ભલા મારા જગતના શોકની માલિપા જઈને જોડી વાળી છે હે કદાચ કોઈ દુખિયું આવે એ દુઃખને તારી જોડીની માલિપા લઈ જજે અને જો સુખની છાયા ન આપું ને તો હું રાજા મારું ની મેલડી નહીં બાપ મારી મેલડી મારી મેલડી એ મારી હાથે દેવલની મેલડી जदी उज्जैन नगरी थे जदी राजा मारू पासा वळे ने तेदी मां भगवती राजा मारू नु कहेवा लागे राजा मारू मारे गुजरातना गामડા જોવો છે મારા સોરઠના સીમાડા જોવા છે અને તેદી રાજા માरू ને કહેવા રાજા માरू કહેવા લાગે હાલતી મારી મોજ થાબા એ મારી जुग जाए जुग नो पायो जाए पण आम जो राजा मारू ની મેલડી નું નામ ન જાય બાપ રાજા માरू નું નામ ન જાય બાપ હે જેને દેહ હોમી દીધા હોય ને બાપ એના નામ રે જગતની માલિપા વાહ ભાઈ વાહ વાહ મારી મેલડી વાહ બોલાય વાહ યો મારી જો આ બાબા અને તેદી ગુજરાતના ગામડે સર કર્યા સોરઠના સીમાડે માં મેલડી આવીને ઊભી રહી પણ તેદી રાજા મારું શું કહેવા લાગે એ મારી હાથમાં કાતી ને બાય હાલી જાય તળાન ના કરાજ ડોલતી જાય એ મારી હાથમાં કાતી ને બાય હાલી જાય એ ઓલા તળાન ના કરાજ ડોલતી જાય राजो मारू केवा लागे मारी गुजरातना गामडे जा सोरठना सीमाडे जा पण तारा नामना ज्या ज्या धर्मिया पड्या छे ने तारा नामना जे धर्मिया होय ने मनना भोळा होय एना मढડાની માલિપા જઈને મઢડાની માલિપા આટો મારી જા કોઈ રાવો ફૂમડિયો મહાણી પાંચ આખરિયો બોડિયો નથી બેઠા ને અને મારી કદાચ બેઠા હોય ને તો રાજા મારુના હમ છે એને ગોડાએ સડાવીને હાલતી થાજે મારી અમારી અને તેથી ઝાડાના ઝાખરા ઢંઢોળતી ગઈ અને જ્યાં જ્યાં મેલડીના ધડબલા હતા ને એ મેલડીના ધડબલા સોખા કરતી ગઈ અને ત્યાં જઈ અને મેલડી આવી અને વિહામાના પાણે ઊભી રહી ગઈ મારી पाने उभी रही जाए मना पाने उभी रही जाए मारी राजा मारो देव रमती जाए મહાનની બારે તમને મને બધાને ખબર છે કે વિહામો હોય કોઈ પણ મરી જાય ને એટલે હાથ નનામીને હાથ આટા ઉતારી અને ન્યા વિહામો ખાય નનામી
પણ ત્યાં મેલડી ઊભી રહી જાય અને રાજો મારું શું કહેવા લાગે એ મારી ત્યાંથી મેલડી હાલી જાય ઓલા નનામી ના બંધિયા તોડતી જાય રાજો મારું કેવા લાગે કે મારી આ ચાર લીલા ફરેરા છે ને એ હાલે તારા નનામીને ચાર નાળિયેર બાંધ્યા છે ને એ મારી હાલે તારા મારી લુખા લોટનો લાડુ જે માયનો છે ને મારી ઈ આ તારો પણ નનામીના બંધિયા તોડ્યા મેલડીએ નનામીના બંધિયા તોડ્યા ને જેથી ચાર કાંધિયા પાછા લઈને મહાન ને માઇલ પર હાલતા છે ને તેથી મેલડી 12 વર્ષની બાળકી બની અને હરકાઈ મેલડીનું રૂપ લઈ લીધું અને લાંબી રામભાર કરી મને તમને બધાની ખબર છે કે સમ રાજા જેથી આ પૃથ્વીની માથે જીવ લેવા આવે તેથી કુતરા રામભાર કરે ને એવું મોટું ઊંચું કરીને મેલડીએ રામભાર કરી મોટું પોતાનું વધારી દીધું જેથી એક બાવળો કુતરો પઠોડિયો આવીને ઉભો રહ્યો 10-15 લાળોટિયા ગલુડિયા આવીને ઉભા રહ્યા તેથી 12 વર્ષની બાળકી એ ઠેકડો મારીની બાવળા કુતરા માથે બેસી ગઈ શું કહેવા લાગે એ મારી ત્યાંથી મેલડી હાલી જાય ઓલા બાવળા કુતરા માથે બેસી જાય બાવળા કુતરા માથે બેહી અને ઓલા જે શમશાને ગયા હતા ને એને દાટીને જેથી પાછા વળ્યા હનાને કાઢીને પોતપોતાના ઘરે વયા ગયા અને બરોબર સુંદરમાં જેથી રાતના 12 વાગ્યાનો માથા આવ્યો તેથી મેલડી હડકાઈ બની મહાણી મેલડી બની ગયો ગોરની માથે બેહી અને ગોર ખોળવા માંડી અને મડાના હાથમાં આમ લઈ લીધું પણ તેથી રાજા મારું શું કહેવા લાગ્યો એ મારી ત્યાંથી મેલડી હાલી જાય ઓલા મડાને મળદા ભરખ દીદાય એ મારી મડાને મળદા ભરખ દીદાય માં લોહીના પોગળા લેતી જાય દીકરા તારી માથે ઘણાય પડશે એકલની બેન હોય અને 20 વર્ષનો ભાઈ જેથી સ્વર્ગે સીધાવ્યો હોય અને 8 વર્ષની દીકરી હોય અને તેથી દાદા દાદીની હાજરી હોય દાદા દાદી કહેતા હોય કે ભાઈ તારો ભાઈ કાલે પ્રમદી આવી જાય અને એમ કરતા કરતા ઈ દીકરી જેથી 20 વર્ષની થાય ને તેથી દાદાને ઠપકો દેવા લાગે કે દાદા તમે કાલ પ્રમદીની વાત કરતા હતા 8 વર્ષની હતી એના આજ 20 વર્ષ થયા અને ઈ બેન ને જેથી ખબર પડી જાય કે મારો લાડક વાહ્યો તો ભલા માણા મહાનની માલપા ઉતો તો પાણાની પતારી અને તેથી પોતાની સાહેલીઓ હોય ને એને નબળો નિહાકો નાખી અને ઓશિયાળા આહુડા પાડી અને એ રાખડીનો પૂનમનો જેથી ટાણો આવે ને અને જે બેનને ભાઈ ન હોય ને એને ખબર હોય આપણી પાસે કોઈ પણ વસ્તુ હોય ત્યાં સુધી એની કિંમત ન હોય પણ એ વસ્તુ આપણા હાથમાં જ વહી જાય ને તો એ રસભાઈ કિંમત થાય આ ઈશ્વરીય એક નિયમ છે
આપણા હાથમાંથી એ વસ્તુ વહી જાય ને તો એ કિંમત થાય. રૂપિયા ઘણા છે, માંડવા બધાને કરવા છે, પણ જેને દેવનો ભરોસો હોય ને દેવ માથે જેને ભલામણા આત્મવિશ્વાસ ઢોળી નાખ્યો છે ને એને વાત છે આ બધી. હે આ માંડવો એટલે ખમા ખમા કરે, ગળના ભૂવા આવે, તમારા ગત ગંગાના ભૂવા આવે અને આવીને બધા ખમા ખમા કરે અને બધાને પેટની માલપા થોડો થોડો અનાજ જાય અને એ માં ભગવતીના નામના આશીર્વાદ મળે. પણ એટલી જ વાત નહીં ને, એ થાંભળામાંથી જે ઢોળાનું હોય અને જે કીડીયું જેથી પાતાળની માલપા લઈ જાય અને એ જે ચૈતર વૈશાખે જેથી બહાર નીકળે ને એ આશીર્વાદ તમને મળે. હરેશભાઈ બેન પોતાની સહેલીઓને કેવા લાગે, ભલા માણસ શું કેવા લાગે? એ મારો લાડો કવાયો લો પાલો, એ બાયુ મારો મીઠો લે લો મરાણો. કોઈ ભાળ્યો હોય તો બતાવો, ભાઈઓ મારો રાખડિયો રોલાણો. રાખડીનો બાંધનારો
ગોળ સુદાન બોલતા તો સુદાલા અરે ઢોલ કે દેવ વાટો હોય કે હું જેથી મરી જાય તેથી મારો દીકરો મને મઠાણે લઈ જાય અને જેથી એ બાપને જેથી દીકરાને ઉપાડવો પડે ને જેથી માને આપ ફાટે બાપને આપ ફાટે એ બેનને આપ ફાટે બાપ અને તમને મને બધાને ખબર છે હરેશભાઈ આપ ફાટે એને ઠીકડું ન જવાય બાપ મારે દ્રામો મારો રાખો મારા કાસના હાથો મળે નહીં ઉરલા વાહ વાહ વાહ
અરે રે આજે મારો રોગ મારા રાખડી આલ આપણા દેશમાં એક બેન કહેતી હોય ભાઈ ને બરાબર આવા નીર ચાલે સળ કે કાલ ધકા તેથી મારી ભૂલ વળ્યા મારી બેન રી તારા એની ભૂલ વળ્યા મારી બેન રી તારા એ શોભતા નો તાવાળ એ મારે ઘેર આવજે બેની એ લાલી તારી કૂથવા વેણી જોગમાયાનો અવતાર ગણાય ભલામણા હું તમે બેઠા છીએ તો હારા પડદા જગત જનની એ મારી આપણે માતાજીને પગે લાગી કુળદેવીને પગે લાગી મા ચામુંડાને પગે લાગી પણ હરેશભાઈ એક ચોખવટ કરતો જાઉં છું આજે કે જ્યાં સુધી ઉમરાવાળીનું હારું નહીં કરો ને ત્યાં સુધી ડુંગરાવાળી તમારી સામું નહીં જોવા ઉમરાવાળી કોણ આપણી જનેતા ભીને સુઈ પોતે અને સુકે સુવારા આપને કદાચ 1000 ની નહીં કદાચ લાખની હાડી પહેરી હોય અને છોકરો કદાચ સંદાસ પેશાબ કરી નાખ્યો હોય ને તો મા દીકરાને કહાનો કરી દે હાડી બદલાવી નાખે બાપ અને ગમે એવો શિયાળો હોય અને રાતે કદાચ દીકરાએ પથારી બગાડી હોય ને બાપ તો એ પેલા પાણી ગરમ મેલે અને એ મા પેલા અંદર હાથ નાખે કારણ મારો દીકરો બળે નહીં બાપ હે આ કદાચ આ અંગના સાંભળા ઉતારી અને એના આમ જો પાટિયા પાડી અને એને પગરખા પહેરાવીને તો માના ઋણમાંથી હું તમે બે મુક્ત થઈ શકીએ એમ નથી બાપ મારી આય મેદીના એ કાપડે રમનારી મારી ઓખાત રમાલી મારી ભગોડા વાળી મોંગલ દેવ એવી છે ભલામણા લટે વહી જાય કાપડે વહી જાય ને કદાચ ઓશિયાળો આંખુડું પાડો તો ઓશિયાળા આંખુડ આવી ઊભી ન રહું ને તો હું સારણના નેહડા વાળી આવી મોંગલ નહીં પાડું એમાં કોઈને કાપડે જાય કોઈને સોટલે જાય કોઈને અંબોડે જાય ને કદાચ જો આંખોડે વહી જાવ ને તો ઝુગ જાય ઝુગનો પાયો જાય પણ મોંગલનો થાપો ન જાય બાપ હે મોંગલ આવે હે લવરા ધર્મવા કેવા કેવા વેસે હે મારી કેવા કેવા વેસે મારી તારે ઢગલે ને પગલે કંકુ જરતા આખો માર્ગ રાતો રાતો માં હે મારી માર્ગ રાતો રાતો તારે હૈયે હેમ ના કડા જળું મે મારી લટુ મોકળી લાંબી માં
દાદા દિલ તો મોકલી લાંબી મોગલ આવે એ નવરાત્ર મવા મારી કેવા કેવા વેસે ભગુડા વાળી કેવા વેસે એ મારી મોગલ આવી મારી મોગલ આવી મારી કાપડાની દેવ મારી મોગલ આવી કાર્યક્રમ ચાલુ છે કાર્યક્રમ પણ હરેશભાઈ જેને મા ભગવતીની દિયા છે આ મંગળની દિયા છે રાજા મારુની મેરડીની દિયા છે મા ભગવતી ચામુંડાની દિયા છે અને આપણે તો જ્યારે પણ હરેશભાઈને યાદ કરીશું ત્યારે માતાજીની એ જ પ્રાર્થના કરશું કે ધંધામાં બરકત આવજો મારીમાં. હવે માતાજીના નવરંગ માંડવાની હરેશભાઈ લાખાભાઈ સોઢા જે આપવામાં ભેટ આવે છે એમની વિગત હું બોલું છું. હરેશ બાપુ વસ્તુ બધી લઈ આવ્યા હાલો લેતા હો અને અમને તો દૂધ બગડીને ગયું હોય તો ચા અપાઈ જાય.